હેલો ગાઈસ, વેલકમ ટુ માય ચેનલ. આજે આપણે બનાવીશું મીઠી ચટણી. જેના માટે 500 ગ્રામ મેં ખજૂર લીધું છે, સીડલેસ એટલે ઠળિયા વગરનું, અને 100 ગ્રામ આંબલી લીધી છે. બંનેને વોશ કરી કુકરમાં આપણે 5 થી 6 સીટી મારીશું, અથવા પોચું થાય ના ત્યાં સુધી એ ખજૂરને થવા દઈશું. જો વોશ કરીને મેં હવે કુકરમાં મૂકી દીધું છે. હવે આપણે પાણી ડૂબે નહીં ત્યાં સુધી, ડૂબે છે ત્યાં સુધી આપણે પાણી લઈશું, મતલબ કે 1 ગ્લાસ જેટલું પાણી લઈશું. હલો ગાઈસ, જુઓ ઠંડુ પડીને આ રીતનું ખજૂર અને આંબલીનું મિક્સર આ રીતનું થઈ ગયું છે 5 સીટી બાદ. હવે આને આપણે આ મિક્સરને સીડલેસ છે એટલે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું. જુઓ આ મેં ખજૂર ને આંબલીનું મિક્સર જો આવી રીતે ચાળણીમાં કાઢ્યું છે. હવે એનાથી ઘસવાનું, છીણવાનું, તેનો પલ્પ બધું નીચે કરશે એ આપણી ચટણીમાં ઉપયોગ થશે. જુઓ હું પહેલેથી કરી રાખ્યું છે. જો આ રીતની ચટણી થશે. હવે આપણે એને ગેસ પર ઉકાળીશું. છીણીને પછી આમાં પલ્પ નીકળે, તમને લાગે કે આમાંથી હવે ચટણીનું પલ્પ નહીં નીકળે તો પછી એ વેસ્ટને કાઢી લેવાનું. જુઓ હવે આને આપણે આ રીતે મિક્સ કરવાનું. હવે એમાં આપણે જો આવી ઘટ્ટ થવી જોઈએ. તમે મિક્સરમાં ગ્રાઇન્ડ કરશો સીડલેસ હશે તો આ રીતનો પલ્પ નીકળશે, આવી ઘટ્ટ થશે. જરૂર મુજબ તમારે પાણી બી નાખી શકો છો, એવું બી નથી, પણ આ રીતની ઘટ્ટ રાખવી. હવે આમાં 1 ચમચી સંચળ, 1 ચમચી સંચળ ને 1 ચમચી મરચું નાખીશું, અને 1 ચમચી જીરું. આખું જીરું નાખી શકો તમે, તમારી રીતે વાટી બી નાખી શકો, ને મીઠું તમારા ટેસ્ટ મુજબ. અને સ્ટોરમાં 1 થી 2 મહિના સ્ટોર કરી શકો છો. હવે આપણી થોડી ચટણી 5-7 મિનિટ ઉકળે એટલે એમાં આપણે ગોળ નાખીશું. આવો 1 વાટકી બનીને ગોળ નાખવાનો. બાકી તમારા ટેસ્ટ મુજબ બી તમે નાખી શકો છો. મેં 1 વાટકી બનીને ગોળ નાખતો છે. હવે એને ગોળ નાખીને બીજું 10 મિનિટ બરાબર ઉકળે એટલે ઠંડી પડે એટલે આપણે એક બોટલમાં ભરી લઈશું. જુઓ હલાવતું જવાનું જેથી ચોંટેના નીચે. આપણી ખજૂર આંબલીની ચટણી છે. આજે આપણે ભેળ, પાણીપુરી અને સેવપુરીમાં ઉપયોગ કરી શકીએ છીએ. જો આપણે આ રીતે બોટલમાં ભરી લેવાનું, અને આ બોટલને આપણે ફ્રીઝરમાં રાખવાનું, જેથી આપણે યુઝ કરી શકીએ. જ્યારે યુઝ કર્યું એના 2 થી 3 કલાક આગળ કાઢી લેવાનું, ને આ 1 મહિનો સુધી આ ચટણી સારી રહેશે. પ્લીઝ ગાઈસ, તમને રિક્વેસ્ટ છે, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી મને હું નવા વિડીયો બનાવું. થેન્ક યુ.